बोलो गिरनारी महाराज की, सदगुरु भगवान की, राधाल मात की, रवराय रवेची मात की, गात्राण मात की, सर्व संत भेख भगवान की। हरि ओम नमः पार्वती पते हर हर महादेव। हरि हरि चिंता विघ्न विनाशनी कमलासनी शकत मावी साथी हंसवाहिनी माँ दुर्गा देव सुमत विशती हंसवाहिनी माँ दुर्गा देव सुमत अरद सुनी ने अमतणी अरद सुनी ने अमतणी भगवती रे जो मेर देत विदारण देवियो माँ तो कर जो मेर देत विदारण देवियो माता जी हम पर कर जो महेर पहलो नाम परमेश्वर पहलो नाम परमेश्वर जेने आखो जगत मांड्यो छे जोई मन मूर्ख समझे नहीं हरि करे सोई मन मूर्ख समझे नहीं हरि करे सोई
સદા ભવાની સહાય રહો સદા ભવાની સહાય કરો સન્મુખ વસુ જો ગુણેશ પંચદેવ મળી સૌની રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ મહેશ પંચદેવ મળી રક્ષા કરો ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. જે અગાઉથી નક્કી ન થયું ને એ ભજન પાછા કઈક જુદા થાય. કેમ કે માણા 15 દિવસથી નક્કી થયું હોય કે ભાઈ હાલો ભજન કરવા છે, 15 દિવસથી એ લાઈનમાં દોડતો હોય શું કરીશું સાઉન્ડ નું કેમ ભેગું કરીશું, તબલા વાળો કેમ ભેગો કરીશું, મંજીરા વાળો બેંજા વાળો, આમાં કઈ મને હોતું નથી. એ ટેન્શનમાં એને તાવે આવી જાય બાપુ, તાવ આવી જાય. પછી છેલ્લા દી એ પડ્યો હોય ખાટલામાં, બીજા બધા પડ્યા હોય બહાર, ઓલા સાંભળવામાં આ બાટલા છોડતા હોય. આમ ઘણું આવી જગ્યા પર આવું બનતું હોય. પણ જે જોગ સંજોગ માં ભગવતી તમને મને બધા એને ભેગા કરે એ વસ્તુ છે ને આખી અલગ છે. અને એમાં ભાવ, મારો અશ્વિન બાબુનો એવો ભાવ છે, જો કે અમારે એકબીજાને ખોટું જ લાગી જાય ક્યારેક ક્યારેક, પણ ભાઈ પ્રેમ હોય ને ત્યાં જ ખોટું લાગે. હા જયરાજ મામા, જ્યાં ભાવ હોય ને ત્યાં દુઃખ થાય, અંદરથી લાગણી હોય ને, પણ એ લાગણીને અમે એનું વચન અમે નિભાવીએ છીએ, એ નિભાવે છે. વચ્ચે મારાથી હવાણું નહોતું, પણ આજે બાપુને ફોન કર્યો મેં સાંજે લગભગ 4 વાગે. 3 ફોન તો લગભગ આરામમાં હતા એટલે ઉપાડે નહીં. મને એમ થયું કે આને હવે ખોટું લાગી ગયું. પણ મેં પછી પાછા બાપુના ફોન આવ્યા સામે, મને એમ થયું કે હા લ્યો હાશ હવે વાંધો નહીં આવે. પણ બાપુને કીધું ભજન કરવા છે આજે માતાજીના મંદિરે દડવા. તો બાપુ કે કાંઈ વાંધો નહીં, કે આપણા બેન છે એમને આજે પાંચમ છે, તો મેં કહ્યું સોનામાં સુગંધ ભળી હે, તો આના જેવું તો એકે નહીં ને. એ ભજન થાય કેવા થાય, એટલા માટે ગણપતિ મહારાજનું સ્થાપન કરું. ગરીબ બનવાનો દાતા ગણપતિ દેવા દેવા, ગરીબ બનવાનો દાતા ગરીબ બનવાનો દાતા ગરીબ ગરીબો નવાજો દાતા ગણપતિ દેવા માતા કહીએ જેના એ પાર્વતી માતા કહીએ જેના માતા
पार्वती प्रभु जी ए पिता श्री शंकर ओ गरीब नवाजो दाता गुणपति देवा देवा गरीब नवाजो दाता गरीब नवाजो। रक्षण सिंदूर नी तमने सेवांतणे प्रभु जी रक्षण सिंदूर नी रक्षण सिंदूर नी तमने सेवा चले प्रभु वृक्ष में सिंदूर में वृक्ष में सिंदूर कंठे से फूल केरी कंठे से फूल केरी ओ गुणपति देवा देवा પહેલાના સમયમાં ગણપતિ થતા ત્યારે એક મંદિર હોય, રામસાગર હોય, એમાં જે આપણી દેશી મંડળી જે ભજન કરતી એમાં નહીં માઇક, ત્યારે તો મામા હું ભૂંગળા હતા. હા, એ ગામો ગામ સંભળાય. પણ
હા એ ભૂંગળા હોય જરૂરી છે પણ અત્યારે સિસ્ટમ પ્રમાણે બધું હાલે પણ એ સમયમાં આવું કઈ તબલા બબલા એવું નહીં પણ એક મંજીરું રામસાગર હોય અને એમાં જે ગણપતિ બેસતા એમાં ભજન થતા વાંગો મારા અરે ભાંગ્યો દુઃખ મેરે દાતા તમે ભાગો મારા કેરી દુઃખ દરિદ્ર ગણપતિ દાતા મેરે દાતા मेरे दाता खीर खांड ने अमृत धूप दीप ने करूं आरती धूप अरे धूप करलपुरी ने रूखड़ियों बोलिया अरे करलपुरी ने रूखड़ियों बोलिया ए मोर जीवा મૂળ ઘર માથે હવે એ મચ્છંદર નાચેલા જતી એ ગોરખ બોલ્યા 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 મચ્છંદર પ્રતાપે જતી જતી
ચંદ્ર પ્રતાપે જતી ગોરખ બોલ્યા રાખો રાખો તરણની માળા જેને જેને કહું તે કહ્યું ના માને જેને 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 કહું તે કહ્યું ના માને મૂર્ખ ગણીને ગાંડો ગણીને મારે ગાંડો ગણીને મૂર્ખો ગણીને મારે ચલાતું નથી રેવાતું હવે નથી રેવાતું કોને કહું દલલામી હવે કોને કહું દલલામી નથી રેવાતું નથી રેવાતું નથી આ દિલના દર્દ ને દર્દ દિલ જાને દિલના ડોક્ટરો ને વેદો ને હકીમો ને આ તો નથી સમજાતું ડોક્ટરો ને ડોક્ટરો ને વેદો ને હકીમો ને હકીમોને તો નથી હકીમોને વેદોને આ તો નથી સમજાતું નથી રેવાતું અમે
શું જાણે ગેલા રે ગેલા લોકડિયા મારી બધી શું જાણે મારા રે ઉદિયામાં મારા રે હૃદયમાં કઈ મારા રે રુદિયામાં બાપુ કઈ કઈ થાતું નથી રેવાતું હવે નથી રેવાતું કોને ગોંદલડાની વાતો કોને ગોંદલડા નથી રેવાતું હવે નથી રેવાતું નથી રેવાતું હવે નથી રેવાતું સુગરા મળે તો સુગરા મળે તો શાંતિ સ્થાપે સુગરા મળે તો શાંતિ સ્થાપે સુગરા મળે સુગરા મળે તો શાંતિ સ્થાપે નુગરા પાછળથી નુગરા વાહેથી કરે બહુ વાતું એ ઓલા નુગરા વાહેથી કરે છે વાતું નથી રેવાતું હવે નથી રેવાતું સતાર સાકે ભજો એ કવિના દાસ રે સતાર સાકે હવે ભજો એક અવિનાશ ભક્તિ કરતા મારા રામ ને ભજતા હે પ્રભુ ને ભજતા રહે મન રાતું નથી રેવાતું હવે